હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 8મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આપણી ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. આ ઉપરાંત આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ ખાલી સ્ટાર એજ્યુકેશન સર્ચ કરશો તો પણ આ આપણો ઓફિશિયલ લોગો છે. આ પ્રકારના લોગો વાળી આપણી ચેનલ તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. અને બાકી પ્લે સ્ટોરમાં આપણી એપ્લિકેશન ફાઇન્ડ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ થાય તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશનની અંદર તમે આપણું તમામ પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. લેટેસ્ટ હમણાં જ આપણે ફેબ્રુઆરીનો ફર્સ્ટ વીકનો ઈ મેગેઝિનનો અંક અપલોડ કર્યો છે. તો ઈ મેગેઝિન છે તમને રીડ કરવાની મજા આવે એ રીતે આખી ડિઝાઇન કરીએ છીએ આપણે, બરાબર. ફોન્ટ તમે ફોનમાં પણ વાંચી શકો એ રીતના આપણે સેટ કરીએ છીએ. અને બાકી છે તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર આપણે કરંટ અફેરની ટેસ્ટ પણ આપી શકો છો. ફેબ્રુઆરીના પહેલા વીકની ટેસ્ટ અપલોડ થઈ ચૂકી છે, જેમાં 50 ક્વેશ્ચન તમારા માટે અપલોડ કરેલા છે. તો તમે ટેસ્ટ પણ આપી શકો છો કરંટ અફેરની. ઓકે, તો આ બધું પેઇડ કન્ટેન્ટ છે, એમાં તમે એક્સેસ કરી શકશો. આ ઉપરાંત બજેટનો એક વિડીયો અલગથી મૂકેલો છે. એકદમ સરળ ભાષામાં તમને બજેટ છે સમજાવેલું છે. જેટલું પણ ઈઝી થાય મારાથી એટલો મેં પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે. શરૂ કરીએ વિડીયો શરૂ કરતા પહેલા એક પ્રશ્ન તમારા માટે, જેનો જવાબ તમારે આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. ઓકે, તો આ ક્વેશ્ચન છે કે હાલમાં જ ભારતીય સેના દ્વારા તોપચી યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું હતું? તો આ તોપચી યુદ્ધ અભ્યાસ છે કયા રાજ્યમાં એનું આયોજન થયેલું છે, ખાલી તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ઓપ્શન તમે મને આપેલા છે. સાથે સાથે જેટલું પણ આપણે લાસ્ટ વિડીયોમાં આની વિશે ચર્ચા કરેલી છે, જેટલું પણ યાદ હોય એટલું લખવાનો પ્રયાસ કરવાનો. તો આથી તમારું એક એક ક્વેશ્ચન છે જૂના વિડીયોમાંથી પણ તમને રિવાઇઝ થતો રહેશે. શરૂ કરી દઈએ આજનો વિડીયો. 8મી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ઇન્ટરનેશનલ ડે ઓફ હ્યુમન ફ્રેટર્નિટી આની ઉજવણી છે ક્યારે કરવામાં આવેલી હતી? તો ઇન્ટરનેશનલ ડે ઓફ હ્યુમન ફ્રેટર્નિટી આ દિવસ છે 4 ફેબ્રુઆરી ઉજવાય છે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ આ ઇન્ટરનેશનલ ડે ઓફ હ્યુમન ફ્રેટર્નિટી છે, આની ઉજવણી છે હાલમાં જ 4 ફેબ્રુઆરી 2023 રોજ કરવામાં આવેલી હતી. ઓકે, અને આ 4 ફેબ્રુઆરી આ દિવસ ઉજવાયેલો. અને બાકી આ દિવસ સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો? આ દિવસની સૌથી પહેલી વખત ઉજવણી થઈ 2021માં. ડિસેમ્બર 2020. આ ડિસેમ્બર 2020માં સંયુક્ત રાષ્ટ્રની જે જનરલ એસેમ્બલી હતી તો એમાં એક પ્રસ્તાવ પસાર કર્યો અને આ ઇન્ટરનેશનલ ડે ઓફ હ્યુમન ફ્રેટર્નિટી છે આની ઉજવણી માટેનો મંજૂરી આપવા માટે 4 ફેબ્રુઆરીનો દિવસ નક્કી કરવામાં આવ્યો કે 4 ફેબ્રુઆરીએ આપણે આ દિવસ ઉજવશું, બરાબર. તો સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે એટલા માટે અગત્યનું છે. અને 2021 થી ચાલુ થયો છે. તો આ દિવસ ઘણા જે લોકો પાસે જૂની બુક્સ હશે તો એમાં આ દિવસનો ક્યાંય ઉલ્લેખ પણ નહીં જોવા મળેલો હોય. તો આવા દિવસો તમને જીપીએસસી વાળા પૂછી લેતા હોય છે, તો આમાંથી તમારો પ્રશ્ન બની શકે. ઓકે, આની થીમ યાદ રાખી લઈએ. હાર્મોની ઇન ડિફરન્સ આ વખતની આની થીમ છે. થીમ કે અથવા તો આનો મોટો શું છે, બરાબર, એવું પણ કે, બરાબર. તો હાર્મોની ઇન ડિફરન્સ આનો મોટો છે. ક્લિયર? હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે કયા સ્થળેથી ઇન્ડિયા એનર્જી વીકનું ઉદ્ઘાટન કરેલું છે? ઇન્ડિયા એનર્જી વીકનું ઉદ્ઘાટન કર્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલું છે, અને એ કરેલું છે બેંગ્લોર ખાતેથી. તો ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્ણાટકના બેંગ્લોર ખાતેથી છે ઇન્ડિયા એનર્જી વીકનું ઉદ્ઘાટન કરેલું. કયા સમયગાળામાં આ શરૂ થયું? તો કે 6 થી લઈ અને 8 ફેબ્રુઆરી દરમિયાન છે ઇન્ડિયા એનર્જી વીક છે એની ઉજવણી કરવામાં આવેલી. તો આનું મેઇન ઇનિશિયેટિવ શું છે? તો આપણું જે અત્યારે તમને ખબર હોય તો પેટ્રોલ પાછળ આપણી સૌથી વધારે કોસ્ટ જાય છે. વિદેશોમાંથી પેટ્રોલ સૌથી વધારે કાચું છે, ક્રૂડ એટલે આપણે વધારે આયાત કરવું પડે છે. તો એ બધું છે એને ઘટાડવા માટે અને થોડુંક બેલેન્સિંગ કરવા માટે છે આપણે એક નવી ટેકનોલોજી કાઢી. પેટ્રોલ છે એની અંદર આપણે છે ઇથેનોલનું મિક્સિંગ કરીએ છીએ. કેનું? ઇથેનોલનું. ઓકે, તો આ ઇથેનોલ છે, બરાબર, એનું મિક્સિંગ કરીએ છીએ. એનાથી શું ફાયદો થાય? તો એનાથી ફાયદો એ થાય, એક તો આપણું જે પેટ્રોલ
આમ તમે જોવા જાઓ બરાબર, તો આપણે એમાં એનો ખર્ચો 1% પણ બચાવીએ તો આપણને ઘણું બધું બચી જાય. તો આપણે તો ટેકનોલોજી એવી કાઢી કે પેટ્રોલની અંદર છે 20% ઇથેનોલ ભેળવવું. ઇથેનોલથી એક તો પ્રદૂષણ ઓછું થાય અને બીજો ફાયદો એ કે આપણી જે કોસ્ટ છે બરાબર એ બચશે. શું કામ? કેમ કે ઇથેનોલ છે આપણે આપણા દેશમાં ભારતમાં પણ એનું નિર્માણ કરી શકીએ છીએ બરાબર. તો મેઇન એ જ વસ્તુ છે કે ઇથેનોલ છે બરાબર, તો એમાં પેટ્રોલની અંદર છે ઇથેનોલને 20% ભેળવવું. તો એ માટે છે આપણે 2G અને 3G ઇથેનોલ પ્લાન્ટ છે એની પણ સ્થાપના કરી રહ્યા છીએ. ઓકે, અને લક્ષ્યાંક એવો છે કે સંપૂર્ણ ભારતની અંદર એવું પેટ્રોલ કે જેમાં 20% ઇથેનોલનું મિશ્રણ હોય તો એ 2025 સુધીમાં સંપૂર્ણ ભારતની અંદર લાગુ થઈ જાય બરાબર. તો હવે એ વસ્તુ તો ખબર પડી ગઈ કે ભાઈ પેટ્રોલની અંદર આપણે 20% ઇથેનોલ ભેળવીએ છીએ અને એ માટે આપણે ઇથેનોલ પ્લાન્ટ લગાવીએ છીએ બરાબર. બાકી આ મિશ્રણ માટે છે એક સોરી, આ ઉપરાંત બીજી પણ એક હેલિકોપ્ટર ફેક્ટરી છે બરાબર. તો એ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે બનાવેલી છે. આ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે જે ફેક્ટરી બનાવેલી છે બરાબર, એ ક્યાં બનાવી છે? એ પણ કર્ણાટકની અંદર બનાવેલી છે, તુમાકુરુમાં. આ તુમાકુરુની અંદર જે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે હેલિકોપ્ટરની ફેક્ટરી બનાવી છે એનું પણ આ સમિટ દરમિયાન છે પ્રધાનમંત્રીએ રાષ્ટ્રને સમર્પણ કરેલું બરાબર. તો આટલું આમાંથી યાદ રાખીશું. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં કેન્દ્રીય બજેટ 2023માં નમસ્તે યોજના ને 100 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવેલી છે. નમસ્તે યોજના શેને લગતી યોજના છે? તો મેન્યુઅલ સ્કેવેન્જિંગ ને લગતી આ યોજના છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. મેન્યુઅલ સ્કેવેન્જિંગ કઈ રીતે ઘટાડવું? મેન્યુઅલ સ્કેવેન્જિંગ એટલે શું? જે સફાઈ કામદારો છે એ સીવર સેફ્ટિંગ ટેન્ક અને ગટરની જે હાથેથી સફાઈ કરે છે એને ઘટાડવું, અને સફાઈ સ્વાસ્થ્ય કર્મીઓ છે બરાબર એની ગુણવત્તામાં સુધારો કરવા. તમે ઇમેજમાં જોવો છો આ બધું પેલા હાથેથી સફાઈ કરવામાં આવતી હતી સીવર સેપ્ટિક ટેન્કની ને ગટરની ને બરાબર. તો કોઈ પણ પ્રકારનું મળમૂત્ર છે આ કોઈ સફાઈ કર્મીઓને અડવું ના પડે એ માટે અદ્યતન સાધનો મશીનરીઓ છે બરાબર એ વિકસાવવામાં આવશે અને આપવામાં આવશે સફાઈ કર્મીઓ છે એમને, અને એમની મદદથી સફાઈ કરવાની રહેશે. તો આ નમસ્તે યોજનાનું પૂરું નામ પણ છે નેશનલ એક્શન ફોર મિકેનાઇઝ્ડ સેનિટેશન ઇકોસિસ્ટમ. તો આ એનું પૂરું નામ છે, તો એ પણ આપણે યાદ રાખીશું. નેશનલ એક્શન ફોર મિકેનાઇઝ્ડ સેનિટેશન ઇકોસિસ્ટમ આ એનું પૂરું નામ છે. ક્લિયર? તો હાલમાં ભારતની અંદર છે આશરે 1500 શહેરોની અંદર આ નમસ્તે યોજના શરૂ થઈ ચૂકી છે. અને બાકી વાત કરું તો આ યોજના છે નમસ્તે યોજના બરાબર એ કયું મંત્રાલય ચલાવે છે? તો સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય અને આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય બંને મળીને આ યોજના ચલાવે છે. ક્લિયર? તો આમાંથી તમારે એટલું યાદ રાખવાનું છે. હાલમાં આ યોજનાને 100 કરોડની ફાળવણી છે બજેટની અંદર કરવામાં આવી છે. હાલમાં સેમી હાઈ સ્પીડ વંદે ભારત ટ્રેન એના ડબ્બાનું નિર્માણ કરવા માટે કયા રાજ્યમાં મંજૂરી આપવામાં આવી છે? તો સેમી હાઈ સ્પીડ વંદે ભારત ટ્રેનના ડબ્બાનું નિર્માણ છે બરાબર એ કરવા માટે 2 રાજ્યને હમણાં મંજૂરી મળી છે. આમ તો 3 રાજ્યને મળી છે ખરેખર. એમાંથી આમાં કયા કયા રાજ્યોનો સમાવેશ થાય છે? તો કે ઉત્તર પ્રદેશ પણ છે બરાબર, અને બીજું મહારાષ્ટ્ર પણ. બંને રાજ્યને આમાં મંજૂરી મળી છે, તો આન્સર આવશે ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થાય. તો હાલમાં જ છે અત્યાર સુધીમાં હું તમને વાત કરું તો માત્ર એક જ સ્થળે વંદે ભારત ટ્રેનના ડબ્બાનું નિર્માણ થતું હતું, અને એ થતું હતું તમિલનાડુના ચેન્નઈમાં બરાબર. તો ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી ચેન્નઈ ખાતે છે આ વંદે ભારત ટ્રેનના ડબ્બા બનતા હતા, અને હવે આ સેમી હાઈ સ્પીડ વંદે ભારત ટ્રેન આવવાની છે. તો એના માટે છે 3 નવા સ્થળોને આના ડબ્બા બનાવવા માટે મંજૂરી મળી છે. એ ક્યાં ક્યાં બને છે? તો એક તો બને છે ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં બરાબર, ત્યાં મંજૂરી મળી છે. બીજું મહારાષ્ટ્રનું લાતુર, ત્યાં મંજૂરી મળી છે, ડબ્બા બનાવવામાં આવશે. અને એક છે હરિયાણાનું સોનીપત. તો આ 3 સ્થળોએ છે હવે વંદે ભારત ટ્રેનના ડબ્બાનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવશે. બાકી આપણને ખબર હોય તો થોડાક સમય પહેલા જ આપણે ચર્ચા કરી ગયા છીએ કે હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી એક ટ્રેન છે બરાબર, એ પણ આવશે ડિસેમ્બર 2023 સુધીમાં. અને આ ટ્રેનને શું નામ મળેલું છે? વંદે મેટ્રો.
આ જાણકારી કોણે આપી? આપણા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આપી. ક્લિયર? હાલમાં જ કઈ સંસ્થા દ્વારા દુશ્મન દેશો દ્વારા ભારતમાં જાસૂસી માટે મોકલવામાં આવતા ડ્રોનનો નાશ કરવા માટે D4 સિસ્ટમ છે વિકસિત કરવામાં આવી છે? એકચ્યુઅલમાં D4 સિસ્ટમ છે એ એન્ટી ડ્રોન સિસ્ટમ છે. એન્ટી ડ્રોન સિસ્ટમ છે, બરાબર? તો આ પણ યાદ રાખીશું, એન્ટી ડ્રોન સિસ્ટમ છે D4 નામની. ક્લિયર? બાકી આ D4 નામની સિસ્ટમ વિકસિત કોણે કરી? તો એ વિકસિત કરી આપણા ભારતના DRDO એ. ઓકે, DRDO દ્વારા એને વિકસિત કરવામાં. તો હાલમાં જ DRDO છે એને દુશ્મન દેશો દ્વારા ભારતની અંદર જાસૂસી કરવા માટે મોકલવામાં તો ડ્રોનનો નાશ કરવા માટે એક D4 સિસ્ટમ વિકસિત કરી. D4 સિસ્ટમનું નામ પણ પૂછી શકે, બરાબર? D4 માં એક D નો અર્થ થાય ડ્રોન, ડિટેક્ટ, ડિટર અને ડિસ્ટ્રોય, બરાબર? હવે સૌથી પહેલા તો ડ્રોન આવે છે તો ડ્રોનને ડિટેક્ટ કરશે, ડિટર કરશે એટલે કે એને ત્યાં ફ્રીઝ કરી દેશે, ત્યાં ઊભું રાખી દેશે, બરાબર? એવી ક્ષમતા પણ છે આનામાં, અને ડિસ્ટ્રોય કરવાની પણ ક્ષમતા છે. તો 4D નો મીનિંગ શું થાય આમાં? ડ્રોન, ડિટેક્ટ, ડિટર અને ડિસ્ટ્રોય. ક્લિયર? તો ડી માંથી ગમે એ પૂછી શકે કે D4 માં શેનો સમાવેશ થાય છે, આમાં નીચેનામાંથી કોણ છે કોણ નહીં, એવું પણ પ્રશ્ન પૂછી શકે. ક્લિયર? તો આવી રીતનો ક્વેશ્ચન બને. હવે DRDO તો આને ડિઝાઇન કર્યું, બરાબર? હવે આપણે લાખોની સંખ્યામાં આનું ઉત્પાદન કરવું હોય તો DRDO ના કરે, તો એના માટે જે કંપનીને પસંદ કરવામાં આવે છે મેન્યુફેક્ચરિંગ માટે, એ પસંદ કરવામાં આવે છે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડને. ક્લિયર? તો ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ છે એ આનું ઉત્પાદન કરશે. અને આ એક પ્રકારની એન્ટી ડ્રોન સિસ્ટમ છે. કેવી છે? એન્ટી ડ્રોન સિસ્ટમ છે, અને સ્વદેશી રીતે વિકસિત કરેલી ડ્રોન સિસ્ટમ છે, બરાબર? બાકી આ ડ્રોન છે, બરાબર, એ સોફ્ટ કિલ અને હાર્ડ કિલ બંને પ્રકારની રીતે ડ્રોનને કિલ કરવાની ક્ષમતા ધરાવે છે. સોફ્ટ કિલ એટલે શું? કિલ એટલે મારવું, એવા સંદર્ભમાં આ કિલનો અર્થ છે. તો સોફ્ટ કિલ એટલે ડ્રોનને કેવી રીતે મારવું? તો કે ડ્રોન છે, બરાબર, એને ત્યાં ઊભું રાખી દેવું, ફ્રીઝ કરી દેવું, બરાબર? તો એને સોફ્ટ કિલ કહેવાય. હાર્ડ કિલ એટલે પૂરેપૂરું ડિસ્ટ્રોય કરી નાખવું મિસાઇલના માધ્યમથી, બરાબર? તો આખા ટુકડા કરી નાખવા, એ રીતનું કિલ કરવું હોય તો એને હાર્ડ કિલ કહેવાય. સોફ્ટ કિલ એટલે ત્યાં ઊભું રાખી દેવું, પછી ડ્રોન ઉડી ના શકે કે ચાલી ના શકે. ક્લિયર? તો એને કહેવાય સોફ્ટ કિલ. હવે સોફ્ટ કિલની જરૂરિયાત શું? માની લો કે તમે કોઈ દુશ્મન દેશોએ આપણા દેશમાં ડ્રોન મોકલેલું, બરાબર? તો એ ડ્રોનની અંદરથી આપણને કંઈક માહિતી મેળવવી હોય તો એ માટે સોફ્ટ કિલ કરવામાં આવશે. અને જો એવું લાગે કે એમાં કંઈક એક્સપ્લોઝન ડિવાઇસ છે, બરાબર, તો એને હાર્ડ કિલ કરીને ઉપર આકાશમાં જ પતાવી દેવામાં આવે, બરાબર? તો સોફ્ટ કિલ થી આપણને ખબર પડે કે કયા દેશમાંથી આવેલું છે, બરાબર, એ પણ આપણે માહિતી મેળવી શકીએ. અને બાકી હાર્ડ કિલ, માની લો કે કોઈ એક્સપ્લોઝન ડિવાઇસ હોય તો ત્યાં હાર્ડ કિલનો ઉપયોગ થાય. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન છે બાયો એશિયા 2023 માટે પાર્ટનર કન્ટ્રી તરીકે કોને પસંદ કર્યું છે આપણે? તો બાયો એશિયા 2023 છે એના માટે પાર્ટનર કન્ટ્રી બન્યું છે આપણું યુનાઇટેડ કિંગડમ. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ બાયો એશિયા સમિટ થવાની છે, તેલંગાણાના હૈદરાબાદમાં થશે. દર વર્ષે આનું આયોજન હૈદરાબાદમાં કરવામાં આવે છે. તો આ વર્ષે 20મી બાયો એશિયા સમિટ છે અને એનું આયોજન છે, બરાબર, એ હૈદરાબાદ ખાતે કરવામાં આવેલું છે. અને આનું પાર્ટનર કન્ટ્રી કોણ બનેલું? બરાબર, આનું પાર્ટનર કન્ટ્રી બનેલું યુનાઇટેડ કિંગડમ. બરાબર. બાકી વાત કરું તો આની થીમ શું છે? થીમ આની યાદ રાખીશું, એડવાન્સિંગ ફોર વન, શેપિંગ ધ નેક્સ્ટ જનરેશન ઓફ હ્યુમનાઇઝ્ડ હેલ્થકેર. આ એની થીમ છે બાયો એશિયા. ક્લિયર? હાલમાં જ નર્મદા જયંતિની ઉજવણી ક્યારે થઈ? તો નર્મદા જયંતિ છે, બરાબર, એ 28 જાન્યુઆરી ઉજવાયેલી. પણ દર વર્ષે 28મી જાન્યુઆરી નથી આવતી. દર વર્ષે ક્યારે આવે? જ્યારે મહા મહિનાની શુક્લ સપ્તમી અથવા તો સુદ સાતમ હોય ત્યારે નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવે છે. બાકી નર્મદા એક ખૂબ જ અગત્યની નદી છે. એનું ઉદ્ગમ છે અમરકંટકની પહાડી છે, જે મધ્યપ્રદેશની અંદર આવેલી છે, અને ત્યાંથી તે ગુજરાતમાં આવે છે. ગુજરાતમાં જઈ અને અરબ સાગરમાં તે ભળી જાય છે નર્મદા, બરાબર. તો આની ઉજવણી છે આ વર્ષે મહા મહિનાની શુક્લ સપ્તમી છે એ 28મી જાન્યુઆરી આવી, એટલે 28મી જાન્યુઆરી ઉજવાયેલું, બરાબર. અને હિન્દુ લુનાર કેલેન્ડર પ્રમાણે આની ઉજવણી કરવામાં આવે છે. ક્લિયર? વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ
હર ઘર ધ્યાન અભિયાન અથવા તો ઘર ઘર ધ્યાન અભિયાન, બરાબર, મારા ખ્યાલથી હર ઘર હતું, બરાબર, મિસ્ટેક થઈ ગઈ છે લખવામાં. તો હર ઘર ધ્યાન અભિયાન છે આ ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે? આ હર ઘર ધ્યાન અભિયાન છે ભારતના સાંસ્કૃતિક મંત્રાલયે શરૂ કરેલું છે, તો આન્સર આવશે સાંસ્કૃતિક મંત્રાલય. હાલમાં જ મહારાષ્ટ્રની સરકારે પોતાના રાજ્યના રાજ્યગીત તરીકે કયા ગીતને પસંદ કર્યું છે? મહારાષ્ટ્રની સરકારે રાજ્યગીત પસંદ કર્યું છે જય જય મહારાષ્ટ્ર માઝા. જય જય મહારાષ્ટ્ર માઝા આ મહારાષ્ટ્રનું રાજ્યગીત બન્યું છે. અને આપણું ગુજરાતનું ગીત શું છે? જય જય ગરવી ગુજરાત. થોડું ઘણું કોપી કર્યું હોય એવું લાગે, પણ એકચ્યુઅલમાં તમે આખું વાંચો તો સાવ કોપી કરેલું નથી, બરાબર. ચાલો, હાલમાં જ અયોધ્યાના રામ મંદિરમાં બે શાલિગ્રામ પથ્થર એટલે શું? એક મોટા પથ્થરમાંથી આખી મૂર્તિ બનાવવામાં આવે, બરાબર. તો એ પ્રકારનો આખો જે મોટો પથ્થર હોય જેમાંથી આખું કોતરીને એક મૂર્તિ બનાવવામાં આવે, જેને અખંડ મૂર્તિ કહેવાય, બરાબર. તો અયોધ્યાના રામ મંદિર માટે ભગવાન રામની મૂર્તિ બનાવવા માટે બે મોટા શાલિગ્રામ પથ્થર છે એ પહોંચાડવામાં આવેલા છે. આ કયા દેશમાંથી આપણે લાવ્યા છે? બે શાલિગ્રામ પથ્થર છે આપણે લાવ્યા છીએ નેપાળમાંથી લાવ્યા છીએ, તો આન્સર આવશે નેપાળ. ક્લિયર? તો નેપાળમાંથી બે શાલિગ્રામ પથ્થર આવ્યા છે જેમાંથી ભગવાન રામની મૂર્તિઓ બનાવવામાં આવશે. ઓકે. હાલમાં જ બે સ્લોથ બિયર, સોરી બે નહીં એક, તો એક સ્લોથ બિયર રીચ છે, ઓકે, એને સિરિસ્કા ટાઈગર રિઝર્વની અંદર સ્થળાંતર કરવામાં આવેલું છે. આ સિરિસ્કા ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવેલું છે? તો આ સિરિસ્કા ટાઈગર રિઝર્વ આવેલું છે રાજસ્થાનની અંદર, બરાબર. તો આન્સર આવશે રાજસ્થાન. સિરિસ્કા ટાઈગર રિઝર્વ ત્યાં આવેલું છે. હાલમાં જ ભારતની કઈ સંસ્થા દ્વારા 20 પોઈન્ટ પ્રોગ્રામ પર એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે? આપણી નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસે આ 20 પોઈન્ટ પ્રોગ્રામ ઉપર એક રિપોર્ટ આપ્યો છે, તો આન્સર આવશે નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ. હાલમાં જ ભારતના કયા શહેરમાં એરપોર્ટ કોમ્પ્લેક્સની અંદર છે ભારતનું સૌપ્રથમ મલ્ટીપ્લેક્સ ખોલવામાં આવેલું છે? એટલે આનું ક્વેશ્ચન હું તમને થોડોક ઇઝી લેંગ્વેજમાં સમજાવું ને, તો એનો મિનિંગ એવો છે કે એરપોર્ટમાં છે સૌથી પહેલું થિયેટર બન્યું છે કે જ્યાં તમે મૂવી નિહાળી શકશો. તો એવું ભારતનું કયું પહેલું શહેર બન્યું છે કે ત્યાંના એરપોર્ટની અંદર મલ્ટીપ્લેક્સ થિયેટર બન્યું છે? તો આ ભારતનું સૌથી પહેલું શહેર બન્યું છે ચેન્નાઈ. માની લો કે એરપોર્ટમાં તમે જાઓ છો, તમારી ફ્લાઇટને હજી લગભગ 4-5 કલાકનો ડિલે છે, વાર છે, બરાબર. તો તમે ત્યાં એક મૂવી પણ નિહાળી શકો છો એરપોર્ટની અંદર. એ ટાઈપનું એરપોર્ટમાં મલ્ટીપ્લેક્સની સુવિધા, બરાબર, એ ચેન્નાઈએ શરૂ કરી છે. ક્લિયર? FIH ઓડિશા વિશ્વકપ 2023માં FIH અધ્યક્ષ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો VK પાંડ્યનને FIH અધ્યક્ષ પુરસ્કાર મળેલો છે. ઇસરો દ્વારા કયા IIT ની મદદથી એસ્ટ્રોનોટ ટ્રેનિંગ સેન્ટરની સ્થાપના કરવામાં આવી છે? તો IIT મદ્રાસની હેલ્પથી છે ઇસરો છે એસ્ટ્રોનોટ ટ્રેનિંગ સેન્ટરની સ્થાપના કરી રહી છે. આ હતા 8મી ફેબ્રુઆરીના કરંટ અફેર. મળીએ 9મી ફેબ્રુઆરીના કરંટ અફેર સાથે. આ સાથે આ વિડીયો સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો. બાય બાય. ગુડ નાઇટ શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.